ભુવાની હરસિદ્ધિ બાપા તમે એક દાડો કૃષ્ણ ભગવાન ના કુળમાં પૂજાયો હોય આવજે આવજે મારી ધર્મેશ ભુવાની દેવી બોલ વાગ્યું હોય ને વેદનાની ખબર હોય ને પાક્યું હોય ને પીડાની ખબર હોય પાંચ ને તારા દીવા કર્યા હોય ને તારા દીવાની ખબર પડે ઓ હરસિદ્ધિ જિંદગી જીવાડે તો બટબારી જીવડાવજે ઓભળજે ઓભળજે નમાવું તો તારા હોમે નમાવજે મંગાવું તો તારા હોમે મંગાવજે આવજે આવજે મારી હરસિદ્ધિ આવજે રામ પ્રભુ મારા મારા ધર્મેશ ભુવાના લેખે લખાઈ હોય તને પેલું માથાનો ઘા વાગ્યો આવજે આવજે મારી ખરીને કો ખાતરી
સુખ આવે તેમાં દુઃખ આવે તો મારે તને પૂજવાની માં જગત તને મોને કે ના મોને પણ ધર્મેશ ભુવાજી કે મારે તો હરસિદ્ધિ તને મળવાની જગત તારો દીવો કરે કે ના કરે પણ મારે તો તારો દીવો કરવાનો આવજે આવજે મારી ધર્મેશ ભુવાની દેવી આવજે રામ પ્રભુ મારા મારું હર્ષદ ભવાની માતાનું રોમ રોમ છે એટલે કે ભૈયા તારું ગાવું છે અને આ લીવડા મોઢે મારે માલન માલવું છે મામા ભૈયા તમારું બરોબર તમારી દાખલાની ડોંડે ખૂબ મજા બોલું ભાઈ જે તારી એટલે કે આયેલા મહેમાનો જાગરીઓ મારા રોમ રોમ છે ભાઈ મામા બરાબર મારા જાગરીઓને મારા રોમ રોમ છે બાપુ અમારી બારીઓની નાતને મારી માતાના રોમ જય જય ગાર જાગરીયા માયાવો ઓ ભરજે જેને તારી માળા કરી માય મેં તારી માળા કરી હોય તું એ મારા મારા હાચવ્યા હોય ઓ હરસિદ્ધિ અમે તારો દીવો કર્યો છે કોઈ ગુનો કર્યો નથી ઓ ભડજે કાલે કે માં ગણપણ નો દાડો આવશે દુનિયા મેણું ના મારે એની ધ્વન રાખજે ઓ મળી હોય તો મળી જોડજે કોઈ દાડો મારા ધોરા લુગડે કારો દાખના પડે રાજુ ભુવાજી જેને મળી હોય એને વારતો આવે જેને ના મળી હોય એને વારતો આવે મારી ધર્મેશ ભુવાની દેવી આવજે રામ પ્રભુ મારા મારી જોગી બાવાની શીખોતરાઓ મારી મોમાં ભણ્યાની શીખવતર આવજે ઓ શીખવતર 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 ભરજે આશીષભાઈ ગમે તેવો જબરો ભૂવો હોય રાજુ ભુવાજી ગમે તેવી જબરી માતા હોય લ્યા ભાઈ પણ જેની કર્યાદ બરોબર ના હોય જેના મનહો બરોબર ના હોય ગોખલે માતાને તૂટિયું મારવાની વેરાય આવે ઓ ભરજે જો મારી શીખવતર બેઠી હોય તો રોજ મોજને મજા હોય શીખવતર બેઠી હોય તો રોજ લલકારા ને લલકારાવો આવજે અમારી મોમાં ભણિયાની શીખવતર આવજે રે ઓ
અરે જો જે રે શીખોતર તારો દીવડો બુધાયા અરે જો જે રે શીખોતર તારો દીવડો બુધાયેલા એ દીવડો બુધાયેલા અંધારું થાયલા દીવડો બુધાયેલા અંધારું થાયલા અરે કાવતરો કરવા વાળા કરી રે જાયલા અરે જો જે દેશી ખોતર તારો દીવડો બુધાય ના મારી સિકોતર આવી હોય જગત દુનિયા દગો કરશે પણ મારી મોમાં ભોણિયાની સિકોતર કોઈ દાડો દગો નહીં કરે અને કદાચ ધર્મેશ ભુવાજીને મારી સિકોતર કેવા આવી હોય કે દુનિયા જગતથી થાક્યો હોય પણ મોમાં ભોણાની સિકોતર તું જારની મારા ઘેર આવી હોય તારનું મારા ઘરનું અજવાડું જુદું હોય મારા ઘરનું રજવાડું જુદું હોય માં એ માં મેં સપને વિચાર્યું નતું સપને જોડ્યું નતું તું આવી વિરાન આવીશ માં કહેવાય છે ને જગત નહીં બોલે તો ચાલશે દુનિયા નહીં બોલે તો ચાલશે માં જગત નહીં બોલે તો ચાલશે દુનિયા નહીં બોલે તો ચાલશે માં એ માં પણ તારા જેવું દેરું નહીં બોલે મને રાતે ઊંઘ નહીં આવે એ માં ધીરે ધીરે દીવા કર્યા હોય આશીષભાઈ મઢે મઢે મોણતા રાશી હોય આણ જગતથી થાકીને બેઠો હોય માં કહેવાય છે લમણે હાથ મેલ્યો હોય માં એક દાડો હોય મારા મોમાએ તને ભોજો પીવડાયો હોય માં અને એ સિકોતર તમે મોમાં ભોણિયાના વેરાગે તમે ધૂણવા મુંજેઠામાં આવ્યા હોય માં પેલા મોણવે બલિયારી જુદી હતી આજ બીજા મોણવે બલિયારી જુદી છે આન મોણવે મોણવે કદાચ રાજુ ભુવાજી રંગના બદલું તો મને સિકોતર ને કોણ ઓળખેલ્યા એ માં રાખું તો મારી જતી લાજ ઇજ્જત ને માં ભોણી રાખજે માં અને આલુ તો દહીં દૂધ ને દીકરા આલજે માં વારું તો કોકની છે માં વેરા વારજે આવજે આવજે મારી ગોંજાની સિકોતર ચાર ઘડી વાર
તમારું હવાહો નાગડો ભાવોની માતાનું ધણવું છે અને કદાચ બુજેઠાના ચોકડે બરોબર આ બેડીએ હોય માતાએ રાજ કરાયું છે જાગરીઓ રાવણ કદાચ મોમાં સુરતમાં રહેતા છે અને આ મોમાની માતાની સેવા અર્જણા બરાબર થતી નહીં હોય કદાચ ભોણિયાને વરી જાય હોય કે જાગરીઓ મામા મોનો તો માતા શું તર કંઠેરના જારા છું હાચું હાચું માં અને કરા કરજુગમાં જે મારી દીવાદશી કરે એની હું માતા શું જાગરિયા મામા કે જાગરિયા બરોબર કે તન તારું ગાવું છે માડી કે પહેલા મોડવે બલિયારી કઈ અલગ હતી ના બીજા મોડવે કઈ અલગ છે હાચું હાચું પણ કદાચ કેતાન ત્રીજો મોડવો આવી જાય બાપા બાપા અને બારીઓની માતા ભણમાં ધૂનતી હોય મામા કે રાવણ તો કદાચ ત્રીજા મોડવે કદાચ હોના સાથેની પકડી એના પેલા તો હા પકડ ઓ માં દેવી ઓ ભણજેવા ઓ માં ઓ ભણજે ભણીને તો આખી દુનિયા ચાલે માં ભણીને તો આખી દુનિયા ચાલે પણ આશીષ ભાઈઓને ભણને રાજા બનાયા રાજા બનાયા છે રાજા કરીને ફેરવજે માં રાજા બનાયા માં રાજા કરીને ફેરવજે ભૂવો ભૂવો ભૂડ્યો હોય પણ ભુવાની માતા વાઘ જેવી હોય ને આ ભાઈ ભોળ્યો હોય ભુવાની માતા વાઘ જેવી હોય ઓમાં તમે માથે વેતનો શુભ મેલાવો એ તો મારી શિકોતર તારો ગમો હોય માં શિકોતર તમે બોલી બોલીને બનાવ્યું હોય પ્રવીણ ભાઈઓને ગોજો પીવીને રાવર જાવ હોય પરેશભાઈ કહેવાય છે આરીજી જાય તો રજવાડું યાલી દેલ્યા બીજી જાય તો મારી શિકોતર વાટકો લઈને ભીખ મગવે આવજે આવજે મારી શિકોતર આવજે રામ પ્રભુ મારા રાવણ કદાચ મોમાએ દીવો પૂર્યો હોય અને ભોણિયાએ કદાચ મઢમાં અજવારું કર્યું હોય રાવણ કદાચ જાગરીઓ કદાચ ચંદપુર ગામમાં કદાચ બેઠી બેઠે જેટલું રાજ નહીં કરાવતું એટલું બુધેઠા માયાભાઈ મેં રાજ કરાયો હોય જાગરીઓ કદાચ પલમાં તમે અરજી નાખ્યો હોય અને પલમાં મેં માતાએ અરજી સ્વીકારી હોય કે રાવણ તો હરાતા ધરાતો દૂરની વાત છે મેં બરોબર મેં શીખોતારે 12 કલાક ના થવા દીધા હોય બાપો બાપો અને જાગરીઓ રાવણ દરિયાની માતા શું ભાઈ હાચું જગડુશા ઓણિયાની માતા શું તકલીફ આગરણની માતા શું કેતન હાચું માં રાવર બરોબર કદાચ વડવટી શીખવતલ્લા ભાઈ કેતન અઘોરીના અંબોરા છોડાવનારી માતા શું ભાઈ હાચું હાચું માં જાગરીઓ બરોબર ઉડાની વાજણ એટલું કહેતી શું ભાઈ કે બુજેટાની ટેકરીએ કદાચ દશામાએ તારાની ચાવી આલી હોય ને તો કદાચ હોનાના દરવાજે મેં વણવટીએ બનાયા છે પણ રાવણ બરોબર કદાચ વખા મલ્લારી માતા શું
કદાચ બરોબર છે તારે ભુવાન ધૂણતાય નતું આવડતું બોલતાય નતું આવડતું અને જાગરિયા ધોના જોતાય નતું આવડતું મામા બરોબર કેતન મારા ભુવાની કદાચ ઓંગરી ઉઠી છે હાચું ત્યાં ઓનવટી સિકોતર માતા સીના ટોરો ની બકરોના ટોરાની માતા છે રાવણ બાપુ બાપુ પણ કેતન બરોબર ભોણિયાયો હકાટો માર્યો નું ચનપુરના બાયણા ભોંગી નીકળી જાય હોય બાપુ પણ કદાચ દરબારના ઓંગણે કદાચ મેં રાવ રચાઈ દીધો હોય માં પણ રાવણ કદાચ અઘોરીના અંબોળા મેં છુતાઈ મેલા દીધા હોય પણ જાગરિયો કદાચ વેડાની વાત છે ને એટલું કહેતી હોય કે અંબુડો છોડ્યા પછી કદાચ અઘોરી કદાચ અત્યાર સુધી હોમે આવત મારું માતાનું વેણ છે ઓ માં ઓ ભડજેવા ઓ સિકોતર તમે એક દાડો મૂછો વાળાનો પાણી ઉતાર્યો હોય ઓમાં તમે કહેવાય છે જેને ઉપડું આવ્યું હોય ઓમાં ઉપડું આવ્યું હોય જેને એકાર આવ્યો હોય એનાથી મારી સિકોતર હોડગલો શેતી હોય ઓમાં એક દાડો જોગી બાવા જોડે તમે વાતે વર્યો હોય માં આવજે આવજે મારી જોગીની મારી ઋષિની નાથની દેવી આવજે રામ પ્રભુ કેતન કદાચ હું મમા ભણ્યાની માતા ભણવા આવી હોય પણ રાવણ કદાચ તમારા કંઠે મેં મોતી જડ્યા હોય હું કહું છું કેતન કદાચ વનવટી બોલી હતી ભાઈ કે મોંડવાનો છેડો છૂટવા દે પહેલા મોંડવાનો અને મીંડા બીજા મોંડવાનો બરોબર છેડો બંધાવા દે કદાચ બરોબર મોંડવો કરે 300 પહોળદારા વીતી જાય રાવણ અને કદાચ આ 300 પહોળદારો મેં રાજ રજવાડું તમન કરાયું હોય અને રાવણ યમરાજ ગૌતમ કદાચ બરોબર હું વનવટી ભુવા કરતા જાગરીઓને વધારે વાલી શું લાગે અને જાગરિયા માડી બરોબર મને વનવટી ને મામા મારો ભુવો વાલો છે એટલા જ મને મારા જાગરિયા વાલા છે હાજુમા બરોબર હેમરાજ કદાચ બરોબર હું વાઘેને એવું બોલતી હોય માં રાવણ કાલ હવાર તમને કોઈ ઓળખતું નતું આ જગોએ પણ કદાચ આજે આ દુનિયા વાતો કરે છે મડી કે આ મા દીકરાએ મઢ ઉભો કરી દીધો લાભ કદાચ વનવટી દરિયાની માતા શું કદાચ બરોબર દુનિયા બોલી જાય હોય કે 11-12 તારીખે મોંડવો ના રાખશો વરસાદ આવવાનો છે પણ જાગરિયા તમે મોંડવો રચાવો તેવળ મારી છે રાવણ કદાચ તમે મોંડવાન ચોલ્લાક કરતા હશો બરોબર દેવલોકમાં સભામાં જેનો કદાચ રજા માંગી આવતી હશો હાચું રાવણ મોંડવાનો છેડો બંધાતી લઈને છૂટા સુધી કદાચ કોઈનો અવસર ના થાય કદાચ છોટો પોણી આ ગમો ના પડે ભાઈ પણ જાગરિયો કદાચ હવા હો નાગડો બાવોની માતા છું હવા કિલો ગોંજાની ચલમ ચુહનારી માતા છું દરિયાના સુસવાડા જેવી માતા છું દરિયા ઉપર હેડવા વાળી માતા છું બાપુ રાવણ ગોંડી સિકોતર નું એટલું જ કેવું છે ભાઈ કે જાઓ કદાચ દરિયામાં તો નાવડો બહુ દૂરની વાત છે પણ આ જીવન રૂપી નાવડો એક દાડો તમારા ડોલવા તો મારું હવાઓ નાગડો બાવોની માતાનું વેણ છે મોયવો આવજે આવજે મારી જૂની કરનારની ખોડિયારા બોલ ઓ ખોડિયાર એ માસના શુભરાએ એક દાડો જાહલને કેદ કરી જાહલ તે દાડે કહેવાય છે વડના પોને લોહીના અક્ષરે કાગળ મોકલે નવઘણ વીરને જણાવવાનું કે
12 મહિને નહીં આવે તો આ સદનો સુમરો મન હિન્દુની મુસલમાન બનાવશે. તે દાડે તમે નવઘણના માં ચકરિયા ભમરિયા ભાલે બેઠો હોય. આવજે આવજે મારી નવઘણના જેજાની ખોડિયાર આવજે રે ઓ. કોને માર્યો માનો રોજો રોજો મારી આઈ ખોડિયારનો રોજો મારી દેવ ખોડિયારનો રોજો મારી મગરવાડીનો રોજો. સાડું ગરિયા ચડતો એ તો સરોવર પાણી પીતો મારી આઈ ખોડિયારનો રોજો મારી મગર કદાચ આવું આવું દીવાને અજવાળું કરતા રહેજો. કદાચ દુનિયામાં કદાચ અંધારું થશે પણ રાવણ કદાચ બરોબર તારા ઓગણે અધારો થયો તો મારું ખોડિયાલ માતાનું વેન છે બરોબર. ગૌતમ બરોબર બુજરાના ઝાડવાની ખોડિયાલ બોલતી શું નીતલા મઢવાડી માતા બોલતી શું રાવણ બરોબર. આશીષ જેટલું બળ ઊંચાની મેડીએ પડ્યું છે અને જેટલું બળ આ ઠોમલે પડ્યું છે એટલું આ નીચલી મેડીએ પડ્યું છે ભાઈ. કદાચ એક દાડો સમય આવે ત્યારે બરોબર હોકા તો મારજો. જો કદાચ બરોબર બાયના ભાગીને આવતો તો મારું ખમકારી ખોડિયાલનું વેન છે. લે રાવણ મારી ખોડિયાલના રોમ રોમ ભાઈ. હવે કોઈ સવાલ રોમ રોમ ભાઈ બોલે માયાવો ઓમા હાલોલ કાલોલ ને પંચમાલ ની ધરતી ગવડાઈ માં તમે ખડપાઓ ગવડાયો મારી ખડપાવાની કાળકાયા બન ઓમા એક દાડો પટરડે પટ ખાય પાવો પતઈના પાપે જાય માં
ખાપરો ને ઝવેરી ચોર ગવડા ખાપરો ને ઝવેરી બે ચોરી કરે બે ભાગ ખાપરા ઝવેરી ના ત્રીજો ભાગ મારી કાળકાના નોમનો આવજે આવજે મારી ગઢપાવાની કારકા આવજે જોઈને તમે વેલણે બેઠો હોય મારા દરવેશ ભુવાનો રોમ બન્યો હોય આવો આવો મારી હોજને હવાર કરેલી મારા આવો મારી મહાકાળી આવજે રોમ પ્રભુ મારા પતય રાજા ગડબડિયો રે કોરાવો જેની મેલો ચારી ઉરેલો એ પતય રાજા ગડબડિયો રે કોરાવો જેની મેલો ચારી ઉરેલો ગરબે રમવા નીસર્યા રે લો કદાચ મારું પાવાવાળીનું બોલવું છે ભાઈ ફેરાવળ આશીષ હેમરાજ નીરવ કદાચ બરોબર પાવો મિલીને આવીશું અને કદાચ ભગવાન શંકરની જોગણી રહેશે ભાઈ કે બરોબર ચેડવાય ચેડવી જ વાંચો પૂંજાય તો પૂંજી જ વાંચો બરોબર રાવળ કદાચ મારી મહાકાળીનું વેન હાચવજો બરોબર કેતન મારી માતાનું એટલું કેવું છે કીધો કદાચ આજે ધમો ધૂણવા બેઠો છે ધમાની માતાઓ માલન માલી રહી છે કદાચ આજે બરોબર દુનિયા ફૂલો વેરે છે દુનિયા રૂપિયા વેરે છે પણ કદાચ જેટલા મારી મહાકાળી પર રૂપિયા ફૂલા વેરો છો કદાચ તમારા મઢવારી પર વેરજો કદાચ તમારા ઘેર આવો રાવ રચી છે એવું મારું મહાકાળી માતાનું કેવું છે બરોબર આશીષ કદાચ મારી પાવાવાળીનું એટલું જ કેવું છે ભાઈ કે જેટલો લાડ મને આ મોઢવા તમે બધા લડાવો છો ને કદાચ એટલા પોતપોતાના ઘેર પોતપોતાની માતા લડાવજો ભાઈ કદાચ દુનિયામાં દુઃખનો દાડો નહીં આવે ને દોડો જોડાવાની જરૂર નહીં પડે ભાઈ પાવાવાળીનું કેવું છે વગાડી લે ભાઈ ચાલ
ની મેલડી આવો મેલડીનો ભાર ગવડાયો સાવલા મુવાલની ભાગોર ગવડાઈ રે ઓ ભાઈ એક દાડો ચારેવનો રખડો તન તેજ મેલડીના ભાર મોયાયો દરિયો से घोड़ाना आगला बगे तालाब गोद्यू पासला बगे तालावनी पारियो गोदी ओ देवी केवाय से हाथ रातोनी एक रात बनाई रे ओ दाड़े चारे वो मोनो केवा मोड़ी આપણે નાવા જઈશું આપણો ઈરચીર ને ડોકલો ભાદરિયો કોણ હાચવશું તે દાડે ચારે હવે અંગનો મેલ ઉતાર્યો મેલનું પૂતળું બનાયું રે તે દાડે જ્યારે હવે આ મેલના પૂતળામાં નાગલ ભરોમણની દીકરી ચંપા ભરોમણીનો જીવડો લીધો ઓ તે દાડે આ મેલનું પૂતળું આશીષ ભાઈ હાલતું ચાલતું બોલતું થયું છે મન ઉપજાયું મન નેબજાયું ચોન આવશો જીવ મારું ધોમ જીવ મારું ઠેકવાનું ધોળકા શેરની ધોરી ધોતીનું ઓઢણ આલ્યું હોય અસમાનિયા ગોચીનો ચાર બાદરીનો ખીજડો આલ્યો હોય જવાય તો જજે લેવાય તો લેજે ખવાય તો ખાજે ને પીવાય તો પીજે પાટણ શહેરમાં કહેવાય છે હજુડીનો બાર ભઠ્ઠીનો કોરો દારૂ આલ્યો હોય केसरियो ले रायो माँ भगवो ले रायो सोना नो सेट चुराइलो पासो रे लाई मुझे का बारी मेलड़ी रे आई केसरियो ले रायो माँ भगवो ले મેલડીને જોવાવું તો મુજેટા મોય આયો
ધર્મેશ ભુવાનું માવતર બોલે ને ખાસ અમારા ભાઈની ફરમાઈશ હોય અને મારી મેલડી માટે ગાવું હોય બહુ બીજું ઘૂંટે ઘૂંટે બહુ બીજું પ્યાલી પ્યાલી બોટલની લાઈન કરી દે મેલડીને દારૂ જોવે પછી જો રાહુલ સટકામાં બોટલ ખાલી એક સપટામાં બોટલ ખાલી બહુ કીધું ઘૂંટે ઘૂંટે બહુ કીધું પ્યાલી પ્યાલી બોટલની લાઈન કરી દે મેલડીને દારૂ જોવે પછી જો સટકામાં બોટલ ખાલી એક સપટામાં બોટલ ખાલી કહે તો વિદેશથી મંગાવું મેલડી કહે તો માં ગુજરાતનો મંગાવું મેલડી કહે તો ઇંગ્લિશ મંગાવું મેલડી કહે તો દેશી મવડાનો મંગાવું મેલડી દારૂ ના નશામાં મેલડી ના નશામાં મેલડી દારૂ ના નશામાં દુનિયા મેલડી ના નશામાં ઓતરમાં દખણમાં જાય દિશાએ વસામાં ઓતરમાં દખણમાં જ્યારે દિશાએ વસામાં નથી રસ રૂપિયા પૈસામાં મેલડી દારૂ ના નશામાં એટલે મારું ધમાની માતાના રોમ રોમ છે ભાઈ કદાચ રાવણ સાંભળજો મારા મઠના જાગરિયા સાંભળજો ને તમામ બધા મોણ હોય સાંભળજો કેતાન કદાચ એક દાડો બોલી જઈતી મામા કે તમે કદાચ આવી જ પાલવ છે ને આવી જ ચેડવ છે કદાચ જગતનો રૂપિયો વાલો કરતો ના અને રાવણ કદાચ બરોબર કોઈ ગરીબનો રૂપિયો દે તારા મઠે હું તારા મરે દે મેલડી બોલી જતી ભાઈ બાબુ બાબુ ગૌતમ કદાચ બરોબર મેં મેલડીયા લોકોના રૂપિયા લીધા નહીં હોય રાવણ કદાચ રૂપિયા લોકોને વપરાય છે એટલે ગૌતમ કે તને તારું ગાવું છે મામા કે મેલડી દારૂના નશામાં હાચું બા પણ જાગરિયા આજુડીનો 12 ભઠ્ઠીનો દારૂ પીન જેટલો મને નશો નહીં થતો હા એટલે કદાચ જાગરિયા બરાબર મારા દીકરાઓને મારી મેલડીના નામનો નશો થઈ ગયો હાચું હાચું રાવણ આ બીજા મોંડવે એવું બોલું છું જો કદાચ આવીને આવી ચેડવજો ને આવીને આવી હાચવજો વાહ કદાચ આ જગતના રૂપિયોની મોહિની તમે ના રાખતા કદાચ જેને જેને રૂપિયોની મોહિની રાખી છે ભાઈ રાવણ કદાચ 5 ઈટોની રેલીએ બેઠી હોય તોય મેલડી હાચું રાવણ હોનાના મઠે બેઠી હોય કેતન તોય મેલડી અને કદાચ રૂપાના મઠે બેઠી હોય તોય મેલડી જ છું હાચું બા પણ રાવણ ગૌતમ કદાચ કોની મેલડી દોડે ને કોની મેલડી ના દોડે હાચું કે રાવણ કદાચ દુખિયારનું દુખ જોઈને કદાચ એની ઓખમો આહુડાયો એની મેલડી દોડે ભાઈ બાબા કદાચ જગતના ઓખમો આહુડાયો ને તમને ઊંઘ આવતી ને તમે બાયનો બંધ કરીને જતા રહો કે આવતા રવિવાર આવજો કદાચ એદાર તમારા ઘેર રવિવાર બીજી વાર આવાજ ના દઉં અને કદાચ રાહુલ મેં મેલડી બોલી જતી બરોબર જાગરિયા કદાચ મઠમાં બેઠીને મેલડી આગળ નિહાકો નાખ્યો છે બાબા કે મેલડી બીજો બટ્ટે આવે છે બુવાજીનો
અને બીજો મોઢવો આપણે નખાવાનો છે કદાચ ભુવાજીના ખિસ્સામાં 1500 રૂપિયા પડ્યા છે વાહ જાગીને કદાચ બરોબર માતાને કેવા માંડ્યા માતા અમે રૂપિયા લોકોના લીધા નહીં હાચું માં લીધા હોત તો આજે હોનાનો મટકારો બની ગયો હોત સાચું ખોટું ભુવા કદાચ રાવણ મેં બોલી જઈ હોય એ 1500 ના કદાચ 1.5 લાખ ના કરી આવું તો મારું નામ માતા નહીં અને કદાચ મેં મેલડીએ કીધું એ રાવણ તમે જગતની માતાઓને વાયક મોકલાવો રૂપિયા કઈ દિલાવાનો મેલડી જોવાનું છું ભાઈ મામા અને કેતન માં બરોબર આ બુજેટાની ટેકરીએ ધમાની મેલડી બરોબર અજુડીનો 12 ભઠ્ઠીનો દારૂ ન્યાચવીને પીને આવીશું બાપો બાપો અને કદાચ મોઢવાનો છેડો છૂટાવતા કદાચ બરોબર જો કદાચ માલન ના મારું તો મારું વાહ. નામ ના કરે. હા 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 એ માં રાવણ કદાચ મારી મેલડીનું બોલવું હોય કેતન તે ગાયું હોય કે માં કોઈનું લેનું ખવાય પણ કોઈનું મેનું ના ખવાય હાચું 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 કદાચ રાવણ બરોબર આથી 1 વર્ષ પહેલા ખોડિયાલ જયંતીના દાડે બરોબર આ દીકરીનો હોનાનો શેઠ ચોરાઈ જોલા ભાઈ આગળ મોતીલા ભાઈ પણ જાગરીઓ ચોરનારો એટલું ભૂલી ગયો કે એના ઘોર ઘેર કોણ બેઠી છે લા ભાઈ. કદાચ જાગરિયા ચોરવા વાળાને કદાચ વખો આવ્યો હશે અને કદાચ લઈ ગયો છે એનું મેં કામ કરતી આવીશું પણ કદાચ માંગ્યો હોત તો કદાચ આ ઘરનું બધું હોનું મેં મેલડી લૂંટાઈ દે ભાઈ મામા સાચું ખોટું કેતન હાચું માં પણ કદાચ ખોડિયાલ જયંતીના દાડે કદાચ બરોબર આ ઘરમાંથી હોનાનો શેઠ ચોરાઈ જોલા ભાઈ મડી રાવણ કદાચ ઘરનો એ મેના ના માર્યા એટલા જગતે મને મેના માર્યાલા ભાઈ માં કેતન જેનું જીવ એને દુઃખ નહીં મામા જેને નવું લાવવાનું છે એને દુઃખ નહીં મડી પણ જગતને કહેવાય છે જગતના મોડે બાયના હોતા નહીં લા ભાઈ માં અને મેં મેલડી બેહું તે હું તારો વાગવા દેતી નહીં ભાઈ માં કદાચ બરોબર રાવણ મેં મેલડી બોલી જઈ હોય અને સૌથી મોટું મેનું પણ મોહનીને વાગ્યું હોય ભાઈ માં કે કેતન દુનિયા બોલી જો એક તમારી માતાને દારૂ માથે ચડી ગયો છે મડી તમારી માતા હારું લીંબુ મંગાવો લીંબુ ચુહાડીને તમારી મોહણીનો દારૂ ઉતારો ભાઈ મામા રાવણ ગીર ગાયની છાશ મંગાવીને તમારી માતાને પીડો તમારી મોહણીનો દારૂ ઉતરે છે શોધવા જાય ભાઈ માં પણ જાગરીઓ મડી તમે જેટલી બોટલો જોઈ નહીં ને ભાઈ હાચું માં એટલે તમે ફોડી નાખી છે ભાઈ મડી હા રાહુલ કદાચ લંડન નો દારૂ તે મને પાયો હોય માં રાહુલ કદાચ દુબઈ થી દારૂ મારી માતા માટે આવ્યો હોય હાચું અને કદાચ હું મેરડી મોહની બોલી જઈ હોય કે આ 300 પહોંચ ધરમ જાગરિયા માં આ હોનાનો શેઠ જે ચોરી ગયો છે માં કદાચ બરોબર એ જગ્યાએ પાછો મેલાવ તો તારી માતા મેલાવ ભાઈ માં રાવણ કદાચ બરોબર હું મેરડી ભોણમાં આવી જશે અને મને દારૂ ઉતરી ગયો છે માં અને માતા મોડવે મલન મારવા બેઠી છું મડી અને કાલ હવારે ફરી પીવાનો માં અને જાગરિયા માં ચોરી કરજાનો ખાલી મૂકી ગયો છે માં પણ એની ઠાઠરીના 4 નારિયેળ ચાવાના હજુ બાકી છે એ હું બારીઓ વગાડો. બોલતી હોય ભાઈ ખબર છે ભાઈ બરોબર ખબર છે બરોબર રાવણ કદાચ લક્ષ્મીને મેં કીધું હોય 300 પહોંચ દરામ ચોરેલો શેઠ જો પાછો ના આવે તો કદાચ મારે આ મેલડીને મઢમેલીને બરોબર ગોમતરું કરી જવાનું કદાચ 300 પહોંચ દરામ પાછો ના આવે તો હું મોંજો વાદીયા મને લૂંટી ગયા હતા પણ જાગરિયા ચોરી કરનારો ભૂલી ગયો તો કેતન જગત તો એટલું જ જોવાનું છે કે 3 તોલાનો શેઠ ચોરી થયો તો લાગે મડી પણ રાહુલ 3 તોલાનો શેઠ પેરાસિટામોલની 6 ગોળીઓ મડી 2 જુઠ્ઠી વીટી ને ખાચી વીટી મામા રાવર વરો પઈ હોનાનો શેઠ એકલો પાછી નહીં લાવી એ પેરાસિટામોલની 6 ગોળીઓ પાછી લાવી વગર એ માં માં તમે કહેવાય છે બોલી બોલીને બનાવ્યું હોય પી પીને તમે રાવ રચ્યા હોય માં રાહુલભાઈ કહેવાય છે કોકે હવારનો દારૂ ગારેલો હજે પીધો હોય માં કોકે હજે ગારેલો દારૂ હવારમાં પીધો હોય એ માં પણ કદાચ 12 મહિનાનો ખાતરમાં દાટેલો એકલો પોઈઝન થયેલો માં હરકતો દારૂ તમે પીધો હોય માં એ માં તારા મોતી કરતો મોઘા બોલશે માં મેં રૂપિયા માંગ્યા હોય તું એ રૂપિયા આલ્યા હોય અમે દીકરા માંગ્યા હોય તું એ દીકરા આલ્યા હોય
એ માં ચોરીએ જયેલો શેઠ તું પાછો લાયો હોય માં બા દારૂ પીને કદાચ તું આગવા નોમો રચાયો હોય એ માં પણ જેદાડ અમારી જશે જેદાડ તારી જશે અમારી લાજ જશે જેદાડ મેરડી તારી જશે અને તારી જશે કે અમારા ઘેડિયોએ તને બિહાડેલી એ નકવામું પડી જશે કોક દાડો મારા ઘેડિયોનું કુંડ જોઈને તું આવી હોય માં એ માં રાહુલભાઈ તને કદાચ દારૂ પીવડાયો હોય આવજે આવજે મારી દારૂના નશાની મારી અજુડીના એ મારી શિવમ ભાઈની મોનીતી મેરડી ચાર ઘડીવાર દારૂ પીધો રે માહે દારૂ પીધો રે માહે દારૂ પીધો આજ મારી મેલડી દારૂ પીધો મારી મેલડી ગોડી રાહુલભાઈની મેલડીએ દારૂ પીધો શિવભાઈની મેલડીએ દારૂ પીધો ઉદેટાની મેલડીએ દારૂ પીધો અને અમારા ધર્મેશ ભુવાજીને ગમતું ગીત છે જે દાડ પહેલી વાર મેં ધર્મેશ ભુવાજીને ધૂનાયા હતા એ તો નાનો ની મેલડી બોલી આ ઘોડા પમર કોને ખોદ્યું એ તો અજાણી થઈને પૂછે આ ઘોડા ખોદ્યું છે ત્યારે માતા આ ઘોડા બપર એને ખોદ્યું મારી મેલડીએ ગુટો દારૂ પીધો રે હજુ કલાલન હજુડી કલાલન હજુ કલાલન હજુડી કલાલન મા વિશ્વા મારી વિશ્વાની મારી રાહુલભાઈની મારી શિવભાઈની મારી આશીષભાઈની મેલડીએ પીધો રે એક પિયાલો બે પિયાલા ત્રણ પિયાલા ચાર પિયાલા પાંચ પિયાલા મારી મેલડીએ ગુટો દારૂ પીધો રે હજુ કલાલ હજુડી કલાલ સવાના મનવીઓ આભારજો મેલડીને દારૂનો નશો હોય અમને રબારીઓને ચાનો નશો હોય લ્યા ભાઈ ચૂલા ઉપર થોડીક ખટક રખાઈ 75% દૂધ વાળું હારી ચા બનાવો
મેલડી તમે દારૂ પીને રાવર જ્યાં હોય આ પુંજેઠામાં કદાચ હું ધર્મેશની મેલડી બેઠી હોય એવા સોરાના મારું તો મારા મેલડીના સેવકોને કોઈ છેતરી ન જાય તે દાડે ઓ રાજુ ભુવાજી મારા મેલડીના સેવકને છેતરી ન જાય તે દાડે પેલો બોરો ઉલારે એમ ઉલારી ના મારું તો લ્યા ભાઈ કહેવાય છે કે બાબરિયાના પૈડા જુડે એમના જુરી મારું તો મારા મેલડીના દુશ્મનને આ મુજેટાના દર રવિવાર મંગળવાર જેટલા છોકરા આવતા હોય અને કદાચ છોકરોને કોઈ છેતરીને જાય તે દાડે એમનો દુશ્મન પેદા થતો પેલા મારી ના નોખું તો મને મેલડીને કોણ ઓળખે લ્યા ભાઈ મારા ધર્મેશ ભુવા તો મનના ભોળા ને દિલના રાજા છે લ્યા ભાઈ આવજે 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 મારી માવ ભરજે આ ભાઈઓ ભેગાને પડવા શેઠા રાખજે માં આજે તારા પાછળ કોઈ 5 રૂપિયા ઉડાયા હોય 25 રૂપિયા ઉડાયા હોય એનો તું બદલો લઈને આવજે મતલબીઓથી ભર્યો છે સંસારમાં ઘેર પહોંચો ને પગમાં કાહડો પહેરવાનો તો મારું ધમાની માતાનું વેન છે અને કેતન કદાચ હું મેલડી બરોબર ભણમાં ધૂનતી હોય અને કદાચ લોટો ભરીને દારૂ મેં પીતો હોય રાવણ કદાચ બરોબર ઓંગળી કરવા વાળા તો 1000 સલા ભાઈ પણ 1000 ની ઓંગળીઓ મચેરવા વાળી એક જ બેઠી છે અને આ ઠોમલે હું ગોમ જોવા બેઠી નહીં આ ઠોમલે હું ગોમ જોવા બેઠી નહીં પણ જાગરીઓ કોના ઘેર કયા ચૂલે હું બને છે એ મને ભોન છે આજે બરોબર રાવણ અને કેતન કદાચ કોઈની માએ હવામાન ઘી ખાધું નહીં કદાચ મારા દીકરાને વાંગરી કરી જાય અને રાવણ તમે જોયું છે અત્યાર સુધી કે જેને વાંગરી કરીને ભાઈ કદાચ એને બીજી વાર દુનિયા જોવા લાયક મેં નહીં રાખ્યો લે ભાઈ બરોબર રાવણ કદાચ બરોબર 1000 જણને ગમતું છે અને 100 જણને જ નહીં ગમતું હોય લે ભાઈ પણ રાવણ કદાચ જેદારું જેઠાની મેળીએ બેઠી 1000 મોણો વાંગરી કરવા વાળું હતું કે આ મેલડીના પારખા લોલા ભાઈ સીધાર મેં મેલડી બોલી જઈ હોયલા ભાઈ પારખા તો કદાચ ધમાનો 5 વર્ષનો બાળક છે ને એ આલી દેલા ભાઈ પણ કદાચ તમે કોઈ મારે કરી બતાવવાનું તેદાર મોનવાનું ધમાને કોઈ હાચી ઉતરી છે અને કદાચ એદાર મને કીધું હોય કે મેલડી તું બેઠી હોય કંઈક કરીને બતાવી રાવણ જેદાર ગાડી ઠોકાઈ ને ભાઈ એદાર ગાડીના ચીથડા નીકળી ગયા પણ બેહવા વાળાને કદાચ એક લોહીનું ટીપું મેં ના પડવા દીધું હોય સાચું ખોટું રાહુલ કદાચ છીપના ભૂક્કા બોલી ગયા હોય પણ મેલડીએ લોહીનું ટીપું ના પડવા દીધું હોય અને તેદાર સભાવાળા બોલ્યા હોય કે મારી દુનિયા વાતો કરશે કદાચ એદાર એક જ મહિનામાં મેં કદાચ નવી 4 બરોબર 4 ટાયરો વાળી છોડવી લાવી હોય કદાચ રૂપિયા કઈથી લાવવાના એ તમારે નહીં જોવાનું તમે કદાચ મને પૂછી જોવાનું અને કદાચ જે કેતન આ રૂપિયા ઉડશે ને ભાઈ એ મારી મેલડીના આલેલા છે ભાઈ સાચું ખોટું રાહુલ મારી મેલડીના આલેલા છે એ જ તમે મને પાછા આલો છો અને કદાચ રાહુલ
કદાચ તમારી ભાઈબંધી હશે અને મેલડી બોલી કે મારે દારૂ પીવો છે અને કદાચ દુબઈથી ગમે તે રીતે દારૂ હંતારી લાઈન મને પીવડાયો હોય. રાવર મેં બોલી હોય કદાચ મને લીમપરાનો ચાલશે ને તલાપુરાનો ચાલશે. હું દેશી મોગળો પીનારી જ માતા છું. પણ કદાચ બોલ્યા હોય કે માં તને દહવારી પોટલી પીવડાય તો અમારી આબરૂ જાય. તો તાર લંડનથી દારૂ મંગાવી લીધો હોય લા ભાઈ. સાચું ખોટું લા ભાઈ. પણ એ દારૂ પીને દુનિયામાં ખોટું બોલો તો મારું ધમાની માતાનું વેન છે. અને રાવણ કદાચ આ અંબાલાલની આગાહી સાંભળીને દુનિયા વાતો કરતી હતી લા કે ધમા તારા મોંડવે વરસાદ પડવાનો જ પડવાનો. પણ જાગરીઓ જઈ મેલડી ધૂનવા બેહું ભાઈ રાવણ જેવું મેલડી માલન મારવા બેહું ને ભાઈ કદાચ તે આધી વ્યાધીની ઉપાધિ ઊભી થાય તો મારું નામ મેલડી ના કહેવાય. રાવણ કદાચ ઘોડેવાર ભમર તલાવની ભમરી બોલી રહી છે અને ભમરિયા મધનો પૂડો હું માલન મારી રહી છે. કદાચ રાવણ સાંભળજે કદાચ બરોબર દુનિયા એવું નથી જ વંતીલા ભાઈ કે આ દીવો ઉચકવાથી શું થશે. રાવણ સાચું ખોટું લા ભાઈ. આ દીવો ઉચકવાથી શું થશે. આ ખાલી તેલ છે ને દશી છે દીવો ઉચકી લો. ઇધર જાગરિયા મારો ભૂવો જોન તો એ ભૂલ કોની છે ને કોની નહીં ના જણાવું તો મેલડી કેવી લા ભાઈ. રાજુ સાચું ખોટું કેતન દુનિયાની એવું છે ભુવાની નજરોમાં હાચારો માતાની નજરોમાં હાચારો નહીં રહો ચાલશે. આ ધમાની નજરોમાં હારા રહો. ધમો હારા બરોબર તમે ધમાની નજરમાં હારા છો ધમો બોલાવશે. માતા તો ફોટામાં બેઠી છે હું જોડવાની પણ કદાચ તમે બરોડા બેહીન દારૂ પીધો હોય ને એ મને સ્મેલ અહીં આવી હોય. તમે પ્લાસ્ટિકના ગ્લાસમાં પીધો કે સ્ટીલના એ હોય મને ખબર હોય. કદાચ તમે ચાખના મૂલો એવું જોનતી હોય. બરાબર ભૂલ કોની છે હું ના જોઉં. સાચું ખોટું જાગરી આવો બોલો સભાવાળો. રાવણ એદાર ધમો બધું જોનતો હતો લા ભાઈ કે ભૂલ કોની છે. પણ ધમાને એની મેલડીનું પાણીમાં આપવું છે લા ભાઈ કે મારી આજે જોઈ લઈએ કે તું હાચો નહીં થાય છે ખોટો નહીં થાય છે. જયલા દુનિયાની ખબર તો બધી ભુવાને હતી જ પણ ભુવાને જોવું તો કે આ માતા આગળ કેટલા હોશિયાર બને છે લા ભાઈ. પણ રાવણ મેં મેલડી બોલી હોય કદાચ હોશિયાર તમે બન્યા હોય તમારી હોશિયારી કદાચ નેવે ના મેળવી આવું તો મારું નામ મેલડી નહીં. રાવણ જેની ભૂલ હતી એ તો હાથ પાતા ઊંડા ઉતરી ગયા પણ જેની ભૂલ નથી એ 3 પાતા ઊંડા ઉતરી ગયા. એટલે જાગરીઓ હું મેલડી મોહણી ખાલી એટલું જ કહું છું કેતન હું મૂર્તિમાં બેઠી બરોબર છું. તમે મને દૂરથી પગે લાગો છો એ વ્યવહાર બરોબર છે. રાવણ એમને એમ ઘડિયા ઊંધું કરીને નહીં જ્યાં ભાઈ. રાવણ કદાચ લીપેલી હોટલીએ કદાચ ઘડિયા મને પૂછતા હતા ને એ વ્યવહાર બરોબર હતો અને આજની પ્રજા મારું નામ બગડવા બેઠી છે. સાચું ખોટું રાજુ. પણ રાવણ જય લગીને આ થોમલે મેં મોહણી બેઠી છું અને ઉપર ગાદીએ જય લગીને મેં મેલડી બેઠી છું. રાહુલ આ ગરમોથી એક લોખંડની ખીલી ખોવાય ને તો એ મને મેનો મારજો જાઓ. જાગરિયા એક દીવાની બદલામાં 108 દીવા તમે પ્રગટાઈ દીધા હોય તો એ મારું મન ના વર્યું હોય. એટલે જાગરીઓ ખાલી હું એટલું જ કહેતી હું છું કે રાવણ ભુવાના બાપની નહીં થતી તમારી હું થવાની લાગે. સાચું ખોટું રાવણ ભુવાના બાપની નહીં થતી તમારી હું થવાની. તમે નિસ્વાર્થ ભાવે આવો છો મારી સેવા કરો છો. એક દારો મારે હોમટો આંબો પકવવાનો અને પકવવાના મેં રાવણ ચાલુ કર્યા છે. જયલા કદાચ રૂપિયા ગણવાની બરોબર તને રૂપિયા ગણતા ગણતા તું ભૂલો પડતો છે હવે. સાચું ખોટું રાવણ કેતન કદાચ બરોબર નિસ્વાર્થ ભાવે મારી માતાના ધક્કા ખાતા હશે મારા ભુવાના કડવા વેન સાંભળ્યા હશે. સમય જાગર્યો મારા ભુવાઓનો મારે ખાધો હશે. પણ કેદાર એક હોકાટો કરો ને મઢ મેલીને મેલી જાય એવા જાગરિયા ના હોય ભાઈ. મારા ભુવાએ કદાચ લાકડીથી માર્યા હશે ને ધોલના ઘાય કર્યા છે જેદાર ભૂલો કરી છે એદાર. પણ કદાચ એકે જાગર્યો મને મેલી નહીં જો. મારે તોય તારા પગોમાં બેહવાનું અને ના મારે તોય તારા જ પગોમાં બેહવાનું મેલડી. તો જયલા કદાચ નિસ્વાર્થ ભાવે મારી ભક્તિ કરીને તો કદાચ બરોબર ત્રિવેણી સંગમ જઈને જોઈ આવજો એક ઝૂંપડો ખાલી છે પણ તારું કોઈ ખાલી નહીં રહેવા દેતી હોય. સાચું ખોટું જયલા કદાચ રૂપિયા ગણતા ગણતા તું તારા પિતાજી થાકી જતા હશો કે મેલડી હજુ કેટલા હાલસ. આવીને આવી ભક્તિ કરજો લા ભાઈ કેતન. બરોબર એટલું કહેતી શું રાવણ દુનિયામાં બધુંય કરજો
પણ તમારા ને મારા વચ્ચે મેં લખમણ રેખા દોરી છે ભાઈ મામા જાગરીઓ ચુમા રાવણ તમારા ને મારા વચ્ચે મેં એક લખમણ રેખા દોરી દીધી છે તમે એને પાર ના કરતા હું એને પાર નહીં કરું અને જેને જેને પાર કરવાની કોશિશ કરી છે ને રાવણ એના દાડા તમે જુઓ છો તારા રાવણ રડે પાર નહીં આવતો અને હોનાના શેટ મને પહેરાવો તોય મારું મન વરતું નહીં લા ભાઈ એટલે જાગરીઓ હું મેલડી કે તને એટલું જ કહું છું ભાઈ આમાડી કે તમે દુનિયાની નજરમાં ગમે તે વારો પણ મારી માતાની નજરમાં હાચા રહેજો હાચુમાડી જાગરિયા કોઈની માએ હવા શેર હુટ ખાઈને કોઈને જંડો નહીં તમારો આંગળી કરી જાય અને ગૌતમ જેદાર કરી જાય ને એદાર આ દાદરો હસતા હસતા મેલ દેવાનો લા ભાઈ મૌલિક એટલે બરોબર કેતન કદાચ તારા કંઠે મેં મોતી જડ્યા છે હાચુમા અને તારા માથે મેં મેલડીએ પાઘડીઓ પહેરાવી છે મામા અને કદાચ શેમોતે તને પાલવીને મોટો કર્યો છે અને કદાચ અમારી જેવી જોગણીઓના લીધે તું બરોબર આગળ દોડી રહ્યો છે પણ કેતાન કદાચ એક દાડો એવો આવશે કે તારી ટ્રેનને બ્રેક નહીં વાગવા દો લા ભાઈ બરોબર રાવણ કદાચ આટલું હું મેલડી બોલું છું ભાઈ અને રાહુલ આવીને આવી પાલવજો પિતા પહેલા મને પીવડાવજો હા જો ખોટું લા ભાઈ કદાચ જેવી બ્રાન્ડ પીવે એ મારી મોહન ટીપું નાખજો બરોબર જાગરીઓ એટલું કહેતી શું રાવણ બાપો બરોબર રાહુલ દુનિયાએ ગાડી ઘેરી લીધી હોય ને ગમે એટલી પોલીસ વાળાએ ફૂંક મરાવી હોય સાચું ખોટું શિવામ ગમે એવા બરોબર ગમે એવા પ્રદેશમાં તમે જ્યાં હોય ને પોલીસ વાળાએ ગાડીઓ રોકાઈ લીધી હોય બાપો એક ફોર્ચ્યુનર ને બીજી ગ્રેન્ડ વિતારાલા ભાઈ હાજુ અને ઉતારીને કદાચ ફૂકો મરાવી હોય પણ ફૂકો મારતા પેલા તમારો દારૂ મેં પી જાય હોય અને જાગરીઓ કદાચ ફૂકો એક ટકો મેં આલ્કોહોલ લાવવા દીધું એવું અને મારા રાહુલ